friends. Lecture number 5 Fourier series ની અંદર આજે આપણે મેથડ ચેન્જ કરીશું. પહેલી મેથડ તમે લિમિટ જોઈ હતી કદાચ પાઈ વાળી મેથડ ની અંદર. તમને મેં કીધેલું કે લિમિટમાં જ્યારે બી પાઈ દેખાય ત્યારે તમે મેથડ નંબર 1 કરશો. હવે આજે આપણે મેથડ નંબર 2 કેવી રીતે ઓળખીશું? લિમિટની અંદર તમને પાઈ દેખાશે જ નહીં. 0 થી પાઈ કદાચ લિમિટ આપી હોય તો તમારે મેથડ નંબર 1 કરવાની છે. 0 થી 2 પાઈ હોય, -પાઈ થી પાઈ હોય, કોઈ બી લિમિટ હોય, પાઈ જ્યાં બી દેખાય તમને 2 પાઈ હોય એમાં પાઈ છે, -પાઈ માં બી પાઈ છે, તો તમારે મેથડ નંબર 1 માં જવાનું છે. જ્યાં તમને પાઈ નામનો કોઈ ઉલ્લેખ જ ના દેખાય, અપર લિમિટ કે લોઅર લિમિટમાં 0 થી 1, 0 થી 2, -1 થી 1, કોઈ બી લિમિટ કે જ્યાં પાઈનો કોઈ ઉલ્લેખ જ નથી, તો તમારે મેથડ નંબર 2 કરવાની. જો કન્ફ્યુઝ ના થતા, જો 0 થી પાઈ લિમિટ આપી હોય તો પાઈ વાળી રીત જ કરવાની છે, કોન્સ્ટન્ટ નથી કરવાની. તમે એવું કહેશો સાહેબ કોન્સ્ટન્ટ 0 તો આપેલો છે, પણ ના, 0 થી પાઈ ધેટ મીન્સ પાઈ વાળી રીત કરશો. પાઈ ક્યાંય દેખાય જ નહીં અપર લિમિટ કે લોઅર લિમિટમાં, તો તમે કોન્સ્ટન્ટ વાળી મેથડમાં જશો. કોન્સ્ટન્ટની મેથડની અંદરના 4 ઇક્વેશન સેમ ટુ સેમ. a0 1/π ની જગ્યાએ 1/c થશે. an cos nx ની જગ્યાએ cos nπx/c ના આગળ પાઈ ની જગ્યાએ c થઈ જશે. સેમ ટુ સેમ bn sin nπx/c ના આગળ c થશે. અને f of x નું જે આપણું ફોરિયર સિરીઝનું ઇક્વેશન હતું એમાં થોડુંક ચેન્જ થશે. a0/2 + સિગ્મા n બરાબર 1 થી ઇન્ફિનિટી an cos nπx/c પ્લસ સિગ્મા n બરાબર 1 થી ઇન્ફિનિટી bn sin nπx આ રીતે તમારું સેટઅપ થશે. ખાસ યાદ રાખજો. હું એવો સમ લઈ રહ્યો છું કે જેની અંદર યુવીના નિયમનો ઉપયોગ નહીં થાય. મોસ્ટ IMP સમ છે, જો આ પાઈ વાળી રીતમાં બી સમ પૂછાઈ શકે છે. આ ફંક્શન તમારે IMP તરીકે યાદ રાખવાનું છે. ખાસ યાદ રાખજો, e રેસ ટુ જ્યારે આવે ત્યારે an અને bn ની કેલ્ક્યુલેશનમાં યુવી નો રૂલ એપ્લાય નથી થતો. યુવી નો રૂલ એપ્લાય નથી થતો. ખાસ યાદ રાખજો, ખાસ યાદ રાખજો ને ખાસ યાદ રાખજો. આ સમ પાઈ વાળી રીતમાં બી ક્યારેક પૂછાઈ ગયો છે. તમે પહેલા 4 ઇક્વેશન લખશો, પણ એક નવી વસ્તુ અહીંયા આવી છે, c શું છે? તો c છે અપર લિમિટ માઈનસ લોઅર લિમિટ બાય 2. હવે આમાં અપર લિમિટ કઈ ને લોઅર લિમિટ કઈ ખબર ના પડે તો મોટી લિમિટ છે ને અપર કહી દો, નાની ને લોઅર કહી દો. તો 1 - 0/2 ધેટ મીન્સ 1/, આ તમારો c થઈ જશે. 4 ઇક્વેશન તમે પહેલા લખી જ નાખશો અહીંયા. પછી શરૂઆત કરશો a0 ની 1/c જે લિમિટ હોય લિમિટ. હવે તમને લિમિટ આપેલી છે 0 થી 1 f of x dx. તો 1/c ની જગ્યાએ હવે તમે 1/2 મૂકશો તો 1/1/2 0 થી 1 f of x છે e raised to x dx. 2 ક્યાં જશે? ઉપર જશે. e raised to x એવું ફંક્શન છે જેનું ડિફરન્શિએશન અને ઇન્ટિગ્રેશન એક જ થાય છે. પણ જ્યારે d/dx of e raised to 2x આવે તો 2 તમે આગળ લખશો, પણ ઇન્ટિગ્રેશન of e raised to 2x dx આવે તો 2 તમે ક્યાં લખશો? નીચે લખશો. -x હોય તો માઈનસ આગળ લખશો અને -x હોય તો માઈનસ નીચે લખશો. એ માઈનસ બાજુમાં જવાનું છે. તો e raised to x નું ઇન્ટિગ્રેશન e raised to x જ થશે. 0 થી 1 તો પહેલા 1 મૂકો પછી 0 મૂકો. e raised to 0 પહેલા 1 મૂકો અને પછી 0 મૂકો. e raised to 1 ને e જ રહેવા દો. e raised to 0 1 થશે. તો આ તમારો આન્સર આવ્યો a0 નો. પણ આપણે દર વખતે યાદ છે એ રીતે a0/2 જ લખીએ છીએ, તો by 2 થઈ જાય તો e - 1. નાઉ an નું ઇક્વેશન યાદ કરો. 1/c જે લિમિટ હોય લિમિટ f of x cos nπx/c into dx. સેમ ટુ સેમ. c ની વેલ્યુ કેટલી છે? 1/2. હવે હું ડાયરેક્ટ 2 ઉપર લખીશ. 0 થી 1 f of x કેટલું છે? e raised to x cos nπx/c. હવે નીચે 1 આવશે ને 2 ઉપર જશે. જો ખાસ 1/2 ધેટ મીન્સ 2 ઉપર જશે. 2 ઉપર ક્યાં લખવો? તો n અને cos ની વચ્ચે લખવાનો. અહીંયા બી નહીં, અહીંયા બી નહીં. સેમ ખાસ યાદ રાખજો. હવે જો તમે અહીંયા યુવી નો નિયમ કદાચ એપ્લાય પણ કરી દો ને તો થશે શું? પૂરું જ નહીં થાય. e raised to x નો ડિફરન્શિએશન ક્યારે 0 થશે નહીં, કાં તો cos નું ઇન્ટિગ્રેશન બી ક્યારે 0 થશે નહીં. તો uv નો રૂલ અહીંયા લાગુ પડશે નહીં. એના માટે એક અલગથી રૂલ આપેલો છે e raised to ax cos bx dx. e raised to ax upon a square plus b square a cos bx plus b sin bx. આ સિમ્પલ રૂલ નો આપણે યાદ રાખીશું. કોન્સ્ટન્ટ રીત આવે તો આ જ રૂલનો યુઝ કરવાનો છે. પછી લિમિટમાં 0 ને પાઈ 0 થી 2 પાઈ જે પણ આપ્યું એ તમારે મૂકવાનું છે. તો a ની વેલ્યુ x ની જોડે જે હોય તો અહીંયા x ની જોડે 1 છે તો a બરાબર 1 થશે. cos અને x ની વચ્ચે જે હોય b તો b છે 2n પાઈ. cos અને x ની વચ્ચે જે હોય એને કહેવાય b. એથી તમને a મળશે, એથી તમને b મળશે. બસ હવે આ ઇક્વેશન ની અંદર ખાલી a b પુટ આઉટ કરી દો એટલે ઇન્ટિગ્રેશન નું કામ તમારું પૂરું. e raised to 1x
1 નો સ્ક્વેર પ્લસ 2n પાઈ નો a એટલે 1 cos b એટલે 2n પાઈ x પ્લસ b એટલે 2n પાઈ sin 2n પાઈ 0 થી પહેલા 1 મૂકીશું પછી 0 મૂકીશું જો કઈ રીતે e raised to 0 e raised to 1 into 1 that means 11 નહીં e raised to 1 જ થાય એટલે e થાય 1 plus 2 નો વર્ગ 4 n square pi square અહીંયા મૂકીએ 1 તો cos 2n pi યાદ કરો cos 2n pi ની વેલ્યુ cos 2n pi થાય cos e1 pi 1 plus sin તો હંમેશા 0 જ થાય છે મૂકીએ 0 e raised to 0 કોઈની બી 0 પાવર 1 plus 4n square pi square 0 મૂકો cos 2n pi into 0 that means cos 0 થશે 1 અને sin તો અહીંયા પણ આપણે નહીં જોઈએ sin 0 0 now simplification 2 e minus 1 બંનેનો બેઝ સરખો છે 1 plus 0 1 1 plus 0 1 તો કોઈ ચેન્જ નહીં થાય e minus 1 upon 1 plus 4n square pi square આ તમારો આન્સર આવી ગયો an નો હવે bn ની અંદર કેટલો ચેન્જ થશે અહીંયા સુધી આપણે લખીએ bn નું ઇક્વેશન 1 upon c જે લિમિટ હોય લિમિટ f of x sin n pi x by c અને dx કોપી મારવાની છે ત્યાં cos ની જગ્યાએ sin કરતો જઉં છું c ની વેલ્યુ 1/2 2 ઉપર આવશે 0 થી 1 f of x e raised to x sin 1/2 2 ઉપર આવશે dx a અને b ની વેલ્યુ અહીંયા જે હતી ને એ જ અહીંયા રહેશે that means a બરાબર 1 અને b બરાબર 2n pi પણ ઇક્વેશનમાં ચેન્જ કેટલો થશે ખાસ અહીંયા cos ની જગ્યાએ sin આવ્યું છે તો અહીંયા cos ની જગ્યાએ sin આવશે જો પહેલા cos હોય તો cos sin હોય તો sin અને અહીંયા આવી જશે cos અને વચ્ચે પ્લસ નું થઈ જશે માઈનસ આના સિવાય બીજો કોઈ ચેન્જ થશે નહીં તો આ ઇક્વેશનને સીધું જ કોપી કરતા જઈએ 2 e raised to 1x upon 1 નો સ્ક્વેર પ્લસ 2n pi નો સ્ક્વેર 1 cos ની જગ્યાએ sin પ્લસ ની જગ્યાએ માઈનસ cos ની જગ્યાએ sin મતલબ sin ની જગ્યાએ cos આવી જશે લિમિટ એની એ છે પહેલા 1 મૂકીએ અપર લિમિટમાં કોઈ ચેન્જ નહીં થાય e raised to 1 e થશે બેઝ પણ એમનો એમ 4n square pi square હવે sin આગળ આવી ગયું that means sin 0 2n pi cos 2n pi into 1 cos 2n pi into 1 એટલે cos 2n pi પણ 1 થાય એટલે 2n pi into 1 that means 2n pi upper limit પૂરી minus lower limit મૂકીએ 0 મૂકો e raised to 0 same to same 1 plus 1 plus 4n square pi square sin તો 0 થવાનું છે 2n pi cos 0 શું થશે 1 2n pi તો રહેશે complete simplification कर दिए 2 minus 2n pi into e upon 1 plus 4n square pi square minus minus plus 2n pi 1 plus 4n square pi square બંનેનો બેઝ સરખો હોવાથી ઉપર શું થશે સરવાળો થશે 2n pi તમે ખાલી LCM લેવા માંગતા હોય તો LCM પણ લઈ લો બીજું કઈ સરવાળો ઉપર નહીં થઈ શકે કેમ કે e છે કોમન નીકળી શકશે 2n pi e plus 2n pi upon 1 plus 4n square pi square આ તમારો bn નો આન્સર 2 તમે અંદર જવા દઈ શકો છો અથવા તો 2n pi તમે કોમન પણ કાઢી શકો છો આ બધી વસ્તુ તમે ક્યાં મૂકશો f of x ની જગ્યાએ e raised to x a0/2 e minus 1 an તમારો અહીંયા આવી ગયો છે bn નો આન્સર અહીંયા આવી ગયો છે c શું મૂકશો 1/2 તો ઉપર લઈ જવો તો બી ઠીક છે ત્યાં જવા દેવો હોય તો પણ કોઈ વાંધો નથી ખાસ યાદ રાખજો જ્યારે ડબલ લિમિટ આવે છે ધારો કે આપણે કોઈ લિમિટ લઈએ 0 અને 1 આવી તમને કદાચ કોઈ લિમિટ આવે તો આવા કેસમાં તમારે c માટે શું કરવાનું તમે અંદર ભાગ તો પાડશો 0 થી 1 અને 1 થી 2 કેવું સૌથી નાની લિમિટ અહીંયા સૌથી મોટી અહીંયા વચ્ચે જ્યાંથી કીધું છે 1 થી ભાગ પાડો હવે આગળ તમારું આવશે 1/c તો c કેવી રીતે શોધવાનું તો c બરાબર અપર લિમિટ માઈનસ લોઅર લિમિટ બાય 2 તમે કરશો તો મોટામાં મોટી લિમિટને જ અપર લિમિટ ઉગાડી લેવાની જો આનો અલગથી c નાનો અલગથી c શોધીને સમ નહીં કરવાનો આખી લિમિટનો જ c શોધવાનો અપર લિમિટ મોટામાં મોટી 2 માઈનસ નાનામાં નાની 0 અપોન તો 2/2 શું થઈ જશે 1 તો 1/1 that means c અહીંથી કેન્સલ થઈ જશે તો ખાસ યાદ રાખજો જ્યારે ડબલ લિમિટ વાળો કેસ હોય ત્યારે મોટા મોટી લિમિટને અપર લિમિટ લેવાની નાનામાં નાની લિમિટને લોઅર લિમિટ લેવાની એનો c કોમન જ લખી નાખવાનો બંનેનો અલગ અલગ c લખવાનો નહીં આવો સમ તમને બુકની અંદર જોવા મળશે તો ખાસ યાદ રાખો જ્યારે c વાળી રીત છે ત્યારે કોન્સ્ટન્ટ જ દેખાશે લિમિટમાં તમને પાઈ નહીં દેખાય e raised to સમ એટલા માટે મેં લીધો છે કેમ કે આગળના કોઈ પણ લેક્ચર્સમાં મેં પાઈ વાળી રીતમાં e raised to વાળો સમ નથી લીધેલો આગળના સમ પણ આ રીતમાં આવી શકે છે આ સમ પણ આગળની રીતમાં આવી શકે છે ખાલી ફરક અહીંયા લિમિટમાં જ છે ઇક્વેશનમાં યાદ રાખજો
a માં cos છે તો પહેલા cos છે, b માં sin છે તો પહેલા sin છે અને વચ્ચે ખાલી માઈનસ છે. સમ રિલેટેડ કોઈ પણ ડિફિકલ્ટી તમને હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. અમારી ચેનલ પ્રિયેશ સંતોષી પટેલ લાઈક કરો, શેર કરો અને જરૂરિયાતવાળા મિત્રોની અંદર સબસ્ક્રાઇબ કરાવડાવો. અને ખાસ જે લોકો મેથ્સની તૈયારી કરી રહ્યા છે હાલના ભવિષ્યની અંદર, એક્ઝામ છે 17 તારીખે, તો એ વિદ્યાર્થીઓ ખાસ આ વિડીયોને જોવે. ક્યાંય બી ડિફિકલ્ટી હોય તો તમે મારા કોન્ટેક્ટ નંબર પર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો 9825799458. થેન્ક યુ.